રાજાનું રહસ્ય સાંતાલી લોકકથા। એક રાજા હતો, તેને બળદના કાનવાળો દીકરો હતો। રાજાને તેની શરમ આવતી હતી અને કુંવરને મહેલના એકાંત ઓરડામાં છુપાવીને રાખ્યો હતો। દરમિયાન કુંવરની મુંડન વિધિનો અવસર આવ્યો। રાજાએ બીજા રાજ્યમાંથી રાજવી હજામને બોલાવ્યો અને ખાનગીમાં પ્રસંગ ગોઠવ્યો। જ્યારે મુંડન વિધિ પતી ત્યારે રાજાએ હજામને તેના અંગત દરબારમાં બોલાવ્યો અને ચેતવણી આપી, કુંવરના કાન વિશે ક્યારેય કોઈને કહીશ નહીં। જો કહીશ તો હું તને જેલના અંધારા ઓરડામાં પૂરી દઈશ। હજામે આ વિશે ક્યારેય કોઈને કશું જ નહીં કહેવાનું વચન આપ્યું, પણ અફસોસ એ ખાનગી વાત છાની રાખી શકે તેમ નહોતો। દિવસો પસાર થતા તેનું પેટ ફૂલવા માંડ્યું। મારે પેલી છાની વાત કોઈને કરવી જ પડશે, નહીં તો મારું પેટ ફૂટી જશે, હજામે વિચાર્યું। તરત જ એને એક અદ્ભુત વિચાર આવ્યો। એક ઘરડા ખખડતા ઝાડ પાસે ગયો અને ઝડપથી છાની વાત તેના કાનમાં કહી દીધી। તેનું પેટ તરત જ મૂળ સ્થિતિમાં સંકોચાયું અને તેને સારું લાગ્યું। આ ઝાડ તો રાજાની ખાનગી વાત જરૂર ખાનગી રાખશે જ, હજામે પોતાને જ કહ્યું। થોડા દિવસ પછી એક ઢોલવાળો નવું ઢોલ બનાવવા સારા લાકડાની શોધમાં ત્યાં જ આવ્યો। પેલા હજામે ખાનગી વાત જે ઝાડના કાનમાં કહી હતી તે જ ઝાડ સામે આવી તે ઊભો રહ્યો। હું જેની શોધમાં છું તે જ આ ઝાડ, તેણે મનોમન વિચાર્યું। ઝાડ સામે જોઈ રહ્યો। તેણે તરત જ એ ઝાડના લાકડામાંથી નવું ઢોલ બનાવ્યું અને રાજા સામે ગાવા માટે મહેલમાં ગયો। દરવાજે ઊભેલો દરવાન તેને જોઈ રાજી થયો। રાજાને ખુશ કરવા કશું ગા, એ આજે જરા ઉદાસ છે, દરવાને કહ્યું। અચાનક જ ઢોલ તેની પોતાની મેળે વાગવા ગાવા લાગ્યો। કોઈ ન સાંભળી હોય તેવી ખાનગી વાત મારી પાસે છે। રાજાના દીકરાને બળદ જેવા કાન છે। દરવાને ઝડપથી ઢોલ પડાવી લીધો અને ઢોલવાળાને તાડુકીને કહ્યું, રાજાની ખાનગી વાત કોઈ પ્રગટ કરી શકે નહીં। કોઈ તને પકડી લે તે પહેલા અહીંથી ભાગી જા। પણ ઘણું મોડું થઈ ગયું હતું। રાજાએ ગીત સાંભળી લીધું હતું અને ઢોલવાળાને અંદર લાવવાનો હુકમ કર્યો। બિચારા ઢોલવાળાને દરબારમાં ખેંચી લાવવામાં આવ્યો। જેલના અંધારા ભોંયરામાં તેને નાખી દો, રાજા બરાડ્યો। પણ એણે એક ગીત નહોતું ગાયું। દરવાન બોલ્યો, એ તો તેનું ઢોલ હતું નામદાર। તો ઢોલને પણ જેલના અંધારા ભોંયરામાં નાખી દો અને મારી ખાનગી વાત જેમણે સાંભળી હોય તે સૌને સજા કરો, રાજાએ ત્રાડ નાખી। એ એટલો ગુસ્સે થયો હતો કે તેની મૂછો ધ્રુજતી હતી। દરવાન બહાદુરીપૂર્વક આગળ આવ્યો, તો નામદાર, તમારે તમારા આખા રાજ્યને જેલના અંધારા ભોંયરામાં નાખવું પડશે, કારણ કે અમે બધા તમારી ખાનગી વાત જાણીએ છીએ। રાજા સ્તબ્ધ થઈ ગયો। તેણે તેના સૌથી વધુ વિશ્વાસુ પ્રધાન સામે જોયું। આ વાત સાચી છે? તેણે પૂછ્યું। હા નામદાર, પણ અમે એ ક્યારેય કહ્યું નથી, કારણ કે અમે તમને દુઃખી કરવા માંગતા નહોતા, પ્રધાને જવાબ આપ્યો। રાજાએ શરમ અનુભવી
પોતાના દીકરાને આટલા બધા વર્ષો સુધી છુપાવી રાખનાર પોતે કેવો ક્રૂર પિતા છે એ તેને સમજાયું. રાજાએ બીજા દિવસ માટે રજા જાહેર કરી. એણે ખાસ કૂચ યોજી અને દીકરાને ગૌરવપૂર્વક સાથે લઈ આખા રાજ્યમાં ફર્યો. બળદના કાન છતાં પોતાના યુવાન રાજકુંવરને બધાએ સત્કાર્યો. દરબાને આખા સરઘસની આગેવાની લીધી અને નવા ઢોલને વગાડતો વગાડતો ઢોલવાળો તેની પાછળ ચાલ્યો.